ગુજરાતમાં છેલ્લા બે દિવસથી પડેલા વરસાદના પગલે જનજીવન પ્રભાવિત થયું છે, ત્યારે ઉપરવાસમાં પડેલા વરસાદના પગલે ભરૂચમાં પણ પૂરતી પરિસ્થિતિ સર્જાઈ છે। જ્યારે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ત્યારે અંકલેશ્વર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા અને પાણી ભરાતા તંત્ર સ્થળ પર પહોંચ્યું હતું। પોલીસ અને એનડીઆરએફ સહિત ટીમોએ ફસાયેલા લોકોનું રેસ્ક્યુ અને સલામતી સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી। પાણી ભરાતા લોકો અને મુશ્કેલીમાં મુકાયા હતા અને કાર્યવાહી હાથ ધરી હતી। ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અને ડેમની પરિસ્થિતિ ખાસ કરીને જોવા જઈએ તો ઓવરફ્લો થાય તે પરિસ્થિતિમાં હતું અને એના સંદર્ભમાં પાણી છોડવું ફરજિયાત હતું। પણ મારે તંત્રને અભિનંદન આપવા જોઈએ, સરકારી તંત્રએ જે રાત દિવસ મહેનત કરી છે, તનતોડ મહેનત કરી છે અને તેને કારણે આજે આપણે પાણી અત્યારે પાછળ પોલીસના જવાનો એનડીઆરએફના જવાનો અત્યારે જે લોકો ત્યાં પાણીમાં છે, જે લોકોના ઘર છે ત્યાં સુધી બેઝિક એમ્યુનિટીઝ છે, બેઝિક ફેસિલિટીઝ છે પ્રોવાઈડ કરી રહ્યા છે। ફૂડ, વોટર અને મેડિસિન્સ એ ત્યાં અત્યારે જઈ રહ્યું છે બોટ્સમાં અને અમને સરકાર તરફથી ઘણી બધી મદદ મળી છે। એનડીઆરએફની ઘણી બધી ટીમો આવી છે, એસડીઆરએફની ટીમ છે, એના સિવાય ડીજી સાહેબે અમને પોલીસની મરીન કમાન્ડોઝની ટીમ આપી છે। આ તમામ લોકો બેઝિકલી જ્યાં સુધી પાણી સબસાઇડ થાય ને ઓછા થાય ત્યાં સુધી જે લોકો અત્યારે પોતાના ઘરોમાં ફસાયેલા છે અથવા છે એ લોકોના હેલ્થના ઇસ્યુઝ અને એ લોકોના ખાવા પીવાના ઇસ્યુઝ જે છે, ફૂડ અને વોટર એ પ્રોવાઈડ। ઉપરવાસમાંથી ભારે વરસાદને પગલે જે નર્મદા નદીમાં જળસ્તર છોડાયું હતું જેને લઈને ભરૂચમાં પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી, હાલ સ્થિતિ નિયંત્રણમાં છે ત્યારે આપણી સાથે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા છે। જી સર, ખાસ હાલ કેવી પરિસ્થિતિ છે સમગ્ર જિલ્લામાં? હવે પાણી લગભગ ઉતરવા માંડ્યા છે બધે। સવારથી તો અમારે ત્રણ જગ્યા પર અમે ફાઇટ કરી રહ્યા હતા, હવે અમારે ફક્ત આ 58 સોસાયટીઝ જે છે એક જ એરિયામાં અમે ફોકસ છે। હવે પાણી પણ અહીંયા જ છે, જે રિડક્શન આપ જોવો છો તમે આવ્યા ને અત્યારે આપણે ઇન્ટરવ્યુ લઈએ છીએ એના સમયમાં પણ ઘણું રિડ્યુસ થયું છે। આ સ્પીડ જોતાં લગભગ સવાર સુધીમાં બાય એન્ડ લાર્જ વી વિલ બી ઇન અ વેરી કમ્ફર્ટેબલ સિચ્યુએશન। પછી કાલથી થશે એ બધું પોસ્ટ ફ્લડ એક્ટિવિટી શરૂ થશે, આજે એ બધું ફૂડ પેકેટ્સ એ બધામાં અમે ફોકસ કર્યું છે। ખાસ સર, જિલ્લાના ત્રણ તાલુકાઓના ગામોને અસર, કેટલા લોકોનું સ્થળાંતર અને કેટલા ધોરણ બચાવગીરી કામગીરી ચાલુ કરી? અમે 5700થી વધારે લોકોને ફ્લડ પહેલાં જ અમે શિફ્ટ કરી નાખ્યા, 300થી વધારે ઢોર અમે શિફ્ટ કરેલા બધા ઢોર ટાંકર ગણીએ તો, એટલે એ શિફ્ટિંગ વહેલા થયેલું। હાલ હવે ચાલુમાં અમે આજે તો લગભગ 200-500 લોકો એવા નીકળ્યા, તબિયત આ તે એ પ્રકારના। અમને કોર્નરનો એક થોડો વિસ્તાર એવો મળ્યો કે જે એકદમ નર્મદાનો ફ્લડ, હાલ પણ એકદમ હેવી પાણી હાલતું હતું, એ વિસ્તારમાં અમે બહુ સાવ નથી કરી શક્યા, એ હવે અમે કરી રહ્યા છીએ સાવ। ખાસ કરીને અંકલેશ્વર નગરપાલિકાનો વોર્ડ નંબર 1 છે, તેમાં 60 જેટલી સોસાયટી છે, તેને મોટી અસર એકદમ પડી છે, 9 વાગ્યાથી 20 મિનિટમાં પાણી ફેલાયું છે। આપણી જે એપ્લિકેશન હતી ડિઝાસ્ટર મેનેજમેન્ટની, તે કેટલી કામ લાગી આ બાબતે? આ વખતે અમે પ્રયોગ કર્યો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો યુઝ કરવાનો, એક સારો ફાયદો એ થયો કે અમને બે દિવસ પહેલા જયારે વાત થઈ કે પાણી આવે છે એ જ સમયે અમને એક પ્રેડિક્શન એવું મળ્યું કે 40 ફૂટ જઈ પણ શકે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે અમે 40 ફૂટની તમામ તૈયારી કરી, એના મેપ્સ કાઢ્યા, આ બધું। એનું પરિણામ એ આવ્યું કે આપ પણ બે દિવસથી કવર કરો છો, આપને એક પણ સીન રેસ્ક્યુનો જોવા નથી મળ્યો ક્યાંય, સિવાય કે આ સોસાયટીઓમાં અમે અત્યારે જે ચાલુમાં બીમાર લોકોનું એનું રેસ્ક્યુ કરી રહ્યા છીએ। એટલે બાય એન્ડ લાર્જ અમે એવા ફસાઈ ગયા હોય, એકદમ તણાય એવું કોઈ પણ સીન ના બન્યો, બીકોઝ વી શિફ્ટેડ ધેમ વેલ ઇન એડવાન્સ। અંતિમ સવાલ, ખાસ કરીને નર્મદા મૈયાને જોડતો જે બ્રિજ છે તેના રોડ પર ખાડા પડી ગયા, રોડનું ધોવાણ થયું છે, કેટલા સમયમાં એ શરૂ થઈ જશે? લગભગ અમારી ગણતરી છે કાલ સવારથી બધું હવે ચાલુ કરીએ, કેમ કે હવે આ જો 36 જેવું છે, હવે જો આજ રાત્રે લેવલ ઘટી જાય ને જો પાણીનો ફ્લો ત્યાંથી નીકળી જાય તો અમે રાત્રે જાહેરનામું અમારું સુધારી અને રોડ ચાલુ કરી નાખીએ। જે ચોક્કસ તરે કાપરે સાથે જિલ્લા કલેક્ટરે વાત કરી અને જે કહી શકાય કે જિલ્લામાં નિયંત્રણ આવ્યું હોવાનું જિલ્લા કલેક્ટર દ્વારા નિવેદન મંતવ્ય ન્યૂઝને આપવામાં આવ્યું છે। મંતવ્ય ન્યૂઝે પણ તમામ જિલ્લાની, જે ભરૂચ જિલ્લાની તમામ ખબરો ગુજરાતના દર્શક મિત્રો સુધી પહોંચાડી, ભરૂચ જિલ્લાના દર્શક મિત્રો સુધી પહોંચાડી અને તમામ અપડેટો હજુ પણ પહોંચાડતા રહીશું। કેમેરા પર્સન આકાશ પાટીલ સાથે વાસુ પરમાર, મંતવ્ય